દેવદેવીઓની પૂજા ભારત વર્ષમાં પૂર્વકાળથી ચાલી આવે છે। શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના સંતાનોની રક્ષા માટે પ્રાર્થના કરે છે। પ્રાતઃકાળ ઉઠી નાઈ ધોઈ પવિત્ર થઈ માં જગદંબા શીતળા માની પૂજા કરી ટાઢું ખાય છે અને શીતળા માતાની કથાનું શ્રવણ કરે છે। ઘણા લોકો નથી જાણતા કે શીતળામાં ગધેડા ઉપર કેમ બિરાજમાન છે, તેમના હાથમાં સાવરણી અને માટલું કેમ છે, કેમ શીતળા માને ઠંડુ પાણી ચડાવવામાં આવે હતી। શીતળામાં ગામની ગલીઓમાં ફરી રહ્યા હતા। એવામાં જ કોઈ એક મકાન ઉપરથી કોઈએ ભાતનું ઉકળેલું પાણી નીચે ફેંક્યું। આ ઉકળેલું પાણી શીતળા માની ઉપર પડ્યું, જેના કારણે શીતળા માના શરીરમાં છાલા અને ફોલ્લા પડી ગયા। શીતળા માના પૂરા શરીરમાં જલન થવા લાગી। શીતળા માતા ગામમાં આમ તેમ ભાગી ભાગીને બૂમો પાડવા લાગ્યા, અરે હું બળી ગઈ, મારું શરીર તપી રહ્યું છે, બળી રહ્યું છું, કોઈ મારી મદદ કરો। પરંતુ તે ગામમાં કોઈએ શીતળા માતાની મદદ ન કરી। ત્યાં પોતાની ઘરની બહાર એક કુંભારણ બેઠી હતી। તે કુંભારણે જોયું કે અરે આ વૃદ્ધ માળી તો બહુ જ દાઝી ગયા છે, તેમના પૂરા શરીરમાં લાય લાગી છે તથા તેમના શરીરમાં છાલા અને ફોલ્લા પડી ગયા છે, તે આ સહન નથી કરી શકતા। ત્યારે તે કુંભારણે કહ્યું, માં તું અહીંયા આવીને બેસી જા, હું તારા શરીર ઉપર ઠંડુ પાણી નાખું। અને તે કુંભારણને કહ્યું કે બેટી, હું તારી સાચી ભક્તિથી પ્રસન્ન થઈ છું, હવે તારે જે પણ જોવે તે વરદાન માગી લે। ત્યારે કુંભારણે બે હાથ જોડીને કહ્યું કે માતા, મારી ઈચ્છા છે કે તમે આ ડુંગરી ગામમાં સ્થાપિત થઈને રહો અને જે રીતે તમે મારા ઘરની દરિદ્રતા ઝાડુથી સાફ કરી દૂર કરી, તેવી જ રીતે જે પણ શીતળા સાતમના દિવસે ભક્તિભાવથી તમારી પૂજા કરે અને ઠંડુ પાણી તથા ઠંડુ ભોજન ચડાવે, તેના ઘરની દરિદ્રતાને સાફ કરજો, ક્યારેય દરિદ્રતા ના આવે। ત્યારે શીતળા માતા બોલ્યા કે તથાસ્તુ બેટી, જે વરદાન તે માગ્યું તે બધું જ તને આપું છું। ત્યારે એ દિવસથી ડુંગરી ગામમાં શીતળા માતા સ્થાપિત થયા અને તે ગામનું નામ થઈ ગયું સિલ્કી ડુંગરી। સિલ્કી ડુંગરીમાં શીતળા માતાનું ભવ્ય મંદિર આવેલું છે। શીતળા સાતમના દિવસે અહીંયા વિશાળ મેળો ભરાય છે। આ કથાનું શ્રવણ કરવાથી ઘરની દરિદ્રતા ગરીબીનો નાશ થાય છે અને બધી જ મનોકામના પૂર્ણ થાય છે। તો મિત્રો, આ હતી શીતળા સાતમની રોચક કથા। તો આવી જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો।